તમે સમાજમાં લગ્ન જીવનમાં ભંગાણ થવાના ઘણા કેસો જોયા હશે, જેમાં મહદ અંશે સાસરિયા વિરુદ્ધ જ ફરિયાદો નોંધાતી હશે. પરંતુ વડોદરા શહેરના એક પરિવારમાં એક પિતાએ પોતાની જ દીકરીના લગ્નેતર સંબંધોમાં કડવાશ ગોળી છે, જે અંગેની ફરિયાદ દીકરીએ પિતા પર નોંધાવી છે. કહેવાય છે કે જ્યારે પોતાના દુશ્મની નિભાવે તો દુઃખ થોડું વધારે થાય છે. દેગામાં એક દીકરીએ પોતાના પિતા પર આરોપ મૂક્યો છે કે તેના સંસાર જીવનમાં ભંગાણ તેના પિતાએ જ પાડ્યું છે, જેની જાણ થતાં તેને યુવતીએ પોતાના પિતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી છે. 10 વર્ષના લગ્ન જીવનમાં ઉર્વશીને 3 બાળકો છે, પરંતુ પોતાના સ્વાર્થ માટે પિતાએ પુત્રીને તેમનાથી પણ દૂર રાખી જમાઈ પાસે પૈસાની માંગણી કરતો હતો, જેનું અચાનક ઉર્વશીને ભાન થતાં તેણે પોતાના જ પિતા વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરી છે. મારી સમસ્યા તો કેવું છે કે જ્યારથી મેં મેરેજ કર્યા છે અને જેના જોડે હું લગ્ન કરીને જેને ઘેર લાવ્યું છું, એના ફાધર દ્વારા એને એટલું મેન્ટલી ટોર્ચરિંગ, ઇમોશનલી ટોર્ચરિંગ કરવામાં આવે છે કે એ આર્થિક રીતે સક્ષમ ન હોવાના કારણે તેની જોડે મારી મિલકત, હું આર્થિક રીતે સક્ષમ હોવાથી એ મારી જોડે પૈસાની સીધી માંગણી નહીં કરી શકતો, પણ એ છોકરી દ્વારા પૈસાની માંગણી કરાવે છે અને છોકરી દ્વારા ઇમોશનલી બ્લેકમેલ કરવામાં આવે છે. એના તો એ કે જ્યારે બી એને કંઈક પૈસાની જરૂર હોય મારા સસરાને તો મને સીધી રીતે ના કહે, પણ છોકરી થ્રુ એના થ્રુ પ્રેશર કરાવે છે અને છોકરીને એની તકલીફ કે મારા આમ છે તેમ છે, એટલે છોકરી થોડી ઇમોશનલી થાય અને પછી ધીરે રહીને એની જોડે પૈસાની માંગણી કરાવે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 ન્યૂઝ દેગામ.